નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે ધોરણ 11 સાયન્સમાં ચેપ્ટર નંબર 2 સંબંધ અને વિધેયો આપણે ચાલુ છે, જેમાં છેલ્લા લેક્ચરમાં વિધેય વિશે આપણે જોઈ ગયા. વિધેય કોને કહેવાય, એનું વિધેયની જે વ્યાખ્યા છે એ આપણે ત્યાં લખેલી હતી. એના માટેની કન્ડિશન્સ કઈ કઈ આવે, કઈ કઈ શરતો હોય તો એને તમે વિધેય કહી શકો. વેન આકૃતિ વડે આપણે એને દર્શાવેલું હતું કે જેથી તમને વધારે પડતો ખ્યાલ આવે. હવે આ જે વિધેય છે એના કેટલાક પ્રકારો છે, અલગ અલગ ઘણા બધા વિધેયો છે જે અત્યારે આપણે ધોરણ 11માં અભ્યાસ કરીશું અને ધોરણ 12માં પણ એનો ઉપયોગ છે. તો એવા જે વિધેયો છે એના આપણે પ્રકાર જોઈએ તો એમાં નંબર 1 પહેલું છે અચળ વિધેય. કોન્સ્ટન્ટ ફંક્શન. તો અચળ વિધેય કોને કહેવાય? હવે કોઈ વિધેય f આપેલું હોય તો એનું સૂત્ર પણ આપેલું હોય f of x. કોઈ વિધેય g આપેલું હોય તો એનું સૂત્ર g of x આપેલું હોય. કોઈ વિધેય h આપેલું હોય તો એનું સૂત્ર h of x આપેલું જ હોય. તો કોઈ પણ વિધેય આપેલું હોય એનો જે વિસ્તાર છે, હવે આપણે જોઈ ગયા આગળ કે તમને વિસ્તાર ક્યાંથી મળશે. એનું જે સૂત્ર છે f of x કે g of x કે h of x, એની અંદર તમે પ્રદેશમાંથી કિંમતો મૂકશો અને તમને જે જવાબ મળશે f of x ના સૂત્રમાં કે g of x ના કે h of x ના સૂત્રમાં તમે કિંમતો મૂકવાથી તમને જે જવાબ મળશે એ જવાબને આપણે જો એક કૌંસમાં દર્શાવીએ અને આખો જે ગણ બનશે એને આપણે વિસ્તાર કહીએ છીએ. તો આમાં પણ એવું છે. અચળ વિધેય કેવી રીતે બનશે? તો કોઈ તમને વિધેય આપેલું હોય, એ વિધેયનો જે વિસ્તાર છે એ એકાકી ગણ હોય. વિસ્તાર શું હોય? એકાકી ગણ. ટૂંકમાં કોઈ પણ પ્રદેશમાંથી કોઈ પણ કિંમતને તમે f of x માં મૂકો તો એક જ જવાબ મળતો હોય. તમે ઘણી બધી કિંમતોને f of x માં મૂકી જુઓ પણ જવાબ તમને એક જ મળતો હોય, એકાકી ગણ મળતો હોય. તો આવું જે વિધેય છે એને આપણે અચળ વિધેય કહીશું. તો આની આપણે વ્યાખ્યા લખીએ અહીંયા. જે વિધેયનો વિસ્તાર એકાકી ગણ હોય, ગણની અંદર તમે શીખી ગયા છો એકાકી ગણ એટલે જે ગણમાં એક જ ઘટક હોય એવો ગણ. એકાકી ગણ હોય તેવા વિધેયને, જે વિધેયનો વિસ્તાર એકાકી ગણ હોય તેવા વિધેયને અચળ વિધેય, કોન્સ્ટન્ટ ફંક્શન કહે છે. એને આપણે ગાણિતિક ભાષામાં દર્શાવવું છે તો તમને ધારો કે કોઈ વિધેય f આપેલું હોય તો એનું જે સૂત્ર છે f of x, એની કિંમત અચળ એટલે કે કોઈ વસ્તુ છે. ધારો કે આપણે ધારીએ અહીંયા, ધારો કે f of x = k મળે છે, અથવા તો ધારો કે f of x = c મળે છે. એવું જે વિધેય હોય એને આપણે શું કહીશું? અચળ વિધેય કહીશું. તો આને આપણે ગાણિતિક ભાષામાં લખીએ અહીંયા, વિધેયની ભાષામાં. તો આ પ્રમાણે લખી શકાય. આમ જો f from a tends to b, જો f from a tends to b વિધેય હોય તથા f of x is equal to small c, f એ a થી b નું એક વિધેય છે. જો તમને મેં તમને કહ્યું કે ભાઈ વિધેય આપેલું હોય f તો એનું સૂત્ર હંમેશા અંદર હોય જ f of x.
અહીંયા પણ f વિધેય છે તો એનું f of x સૂત્ર છે, પણ એ f of x ની કિંમત સ્મોલ c છે. f of x ની કિંમત શું છે અહીંયા? સ્મોલ c, જ્યાં c એ અચળ છે, જ્યાં c is equal to અચળ. આમ અહીંયા આપણે લખ્યું છે જો f from a tends to b વિધેય હોય તથા f of x is equal to c, જ્યાં c એ શું છે? અચળ હોય તો વિધેય f from a tends to b ને કેવું વિધેય કહેવાય? અચળ વિધેય કહે છે. અચળ વિધેય કહે છે. તો આ જે છે એ અચળ વિધેય છે. આપણે જે વિધેયના મેં તમને પ્રકારો કયા એમાંનું એક વિધેય છે આ અચળ વિધેય, જેનો આપણે ઉપયોગ કરીશું એક્ઝામ્પલ્સમાં. બીજું એક વિધેય છે તદેવ વિધેય. આના પછી નંબર 2. હવે આપણે લઈએ આના પછી 2 નંબરમાં તદેવ વિધેય. આઇડેન્ટિટી ફંક્શન જેને કહેવામાં આવે. તો 2 નંબરમાં છે અહીંયા તદેવ વિધેય. આઇડેન્ટિટી ફંક્શન. તો આ વિધેય કેવી રીતે બને? જો આપણને કોઈ વિધેય f આપેલું હોય તો જો આઇડેન્ટિટી ફંક્શન બનવા માટેના જે એની જે શરત છે, એની જે કન્ડિશન છે કેવી હોવી જોઈએ? જો તમને કોઈ વિધેય f આપેલું હોય તો પછી એમનું સૂત્ર f of x પણ આપેલું છે. એમ ખાલી જગ્યા કોઈ વિધેય f આપેલું હોય અને f of x ની કિંમત x પોતે જ મળતી હોય. સોરી, અહીંયા a tends to a આઇડેન્ટિટી ફંક્શન હોવા માટે અહીંયા એનો પ્રદેશ અને સપ્રદેશ બંને સમાન હોવો જોઈએ. આ પહેલી કન્ડિશન છે. પહેલી કન્ડિશન કઈ છે? અહીંયા છે પ્રદેશ ઇઝ ઇક્વલ ટુ સપ્રદેશ. આ પહેલી કન્ડિશન છે. અને બીજી કન્ડિશન અહીંયા આપણે લખેલી છે. આ બીજા નંબરની કન્ડિશન છે કે f of x ના સૂત્રમાં તમે જે કિંમત મૂકો એની કિંમત તમને સામે પાછી મળતી હોય. અહીંયા તમે 3 મૂકો તો અહીંયા તમને 3 મળતા હોય, અહીંયા 5 મૂકો તો અહીંયા 5 ના 5 પોતે જ મળતા હોય. તો આ બંને કન્ડિશનનું જો પાલન થાય એવું કોઈ વિધેય આપેલું હોય તો એવા વિધેયને આપણે શું કહીશું? અહીંયા તદેવ વિધેય કહીશું. તો આપણે એની વ્યાખ્યા લખવી છે. તદેવ વિધેયની અહીં આપણે વ્યાખ્યા લખીશું. તો વિધેય f from જો વિધેય f from a tends to a આપેલ હોય તથા f of x is equal to x હોય તો અહીંયા લખ્યું છે જો વિધેય f from a tends to a આપેલું હોય તથા f of x is equal to x હોય તો આ વિધેય f ને ગણ a પરનું તદેવ વિધેય આઇડેન્ટિટી ફંક્શન કહે છે, જેને સંકેતમાં આ જે વિધેય છે અને તમે સંકેતમાં તમે જો અહીંયા ગણ a ઉપરનું વિધેય છે આઇડેન્ટિટી ફંક્શન માટે અહીંયા આપણે i ને લઈશું. અહીંયા
તદેવ વિધેય માટેનો સિમ્બોલ કયો છે? I છે. અને એકમ વિધેય પણ કહેવામાં આવે છે. બીજું નામ શું છે આનું? એકમ વિધેય. યાદ રાખજો. તદેવ વિધેય કહો કે પછી એકમ વિધેય કહો. તો અહીંયા I લખીશું અને જે ગણકોનું વિધેય હોય એને અહીંયા કોર્નર ઉપર R થી દર્શાવવામાં આવે છે. સમજો કે અહીંયા R ટેન્ડ્સ ટુ R હોય તો I R વડે આપણે દર્શાવીશું. N ટેન્ડ્સ ટુ N હોય તો I N વડે દર્શાવીશું. Z ટેન્ડ્સ ટુ Z હોય તો I Z વડે દર્શાવીશું. આ પ્રકારે અહીંયા A થી A નું વિધેય છે તો સંકેતમાં આપણે કેવી રીતે દર્શાવી શકીએ? અને I A વડે દર્શાવી શકીએ, જેને સંકેતમાં I A વડે દર્શાવાય છે. વડે દર્શાવાય છે. એટલે કે આને આપણે આ પ્રમાણે લખી શકીએ. એટલે કે IAX is equal to x થાય, જ્યાં x belongs to આવું જે વિધેય છે એને શું કહેવાય? આઈડેન્ટિટી ફંક્શન એટલે કે તદેવ વિધેય કહેવામાં આવે છે. તો આ બીજા નંબરનું એક વિધેય છે આપણી પાસે, તદેવ વિધેય. હવે આના પછી આપણે જોઈએ આગળ ત્રીજું જે વિધેય છે એ માનાંક વિધેય. આના પછી 3 નંબરમાં અહીં આપણે એક વિધેય લેવું છે. માનાંક વિધેય મોડ્યુલસ ફંક્શન. તો માનાંક વિધેય કોને કહી શકો તમે? જો આપણને કોઈ વિધેય f આપેલું હોય, અહીંયા ગમે તે હોય, પ્રદેશ કે સપ્રદેશ ગમે તે હોઈ શકે છે, તો એવા વિધેય માટે એનું જે સૂત્ર છે f of x is equal to માનાંકમાં x mod of x. કોઈ વિધેય f માટે f of x is equal to mod of x દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવેલું હોય તો આવું જે વિધેય છે એને માનાંક વિધેય આપણે કહીશું. તો અહીંયા આપણે વ્યાખ્યા લખી શકીએ આ પ્રમાણે. જો કોઈ વિધેય આપણે લઈ લઈએ, તમારે પ્રદેશ અને સપ્રદેશ તમારે જે લેવો લઈ શકો છો. જો અહીંયા લઈએ આપણે, જો f from r tends to r વિધેય આપેલું હોય તથા f of x is equal to mod of x વડે વ્યાખ્યાયિત હોય તો આવા વિધેયને માનાંક વિધેય કહે છે. તો આવા વિધેયને માનાંક વિધેય કહે છે. માનાંક વિધેય અને બીજું પણ એક નામ છે. આ જે વિધેય છે એને તમે નિરપેક્ષ મૂલ્ય વિધેય પણ કહી શકો. માનાંક વિધેય
અથવા નિરપેક્ષ મૂલ્ય વિધેય કહે છે. તો જો કદાચ તમને આવું વિધેય આપેલું હોય f (x) mod of x થી વ્યાખ્યાયિત વિધેય આપેલું હોય તો પછી નીચે આપણે અહીંયા એની કન્ડિશનો લખી શકીએ કે જો માનાંકમાં x હોય, આ જે માનાંક છે, આ જે મોડ છે એને આપણે છૂટો કરી દેવો છે, મોડને આપણે રાખવો નથી. એ જે માનાંક છે એને આપણે રાખવો નથી, માનાંકને આપણે દૂર કરવો છે. તો પછી શું થાય? તો f (x) ની વેલ્યુ કઈ આવે અહીંયા? તો જો આ પ્રમાણેનું વિધેય આપેલું હોય તો આવું જે વિધેય છે તે માનાંક વિધેય કહેવામાં આવે. તેમજ f (x) અહીં આપણે લખી શકીએ તેમજ વાસ્તવિક સંખ્યા x નું મૂલ્ય નીચે મુજબ વ્યાખ્યાયિત થાય. કેવી રીતે? તમે જો અહીંયા f (x) is equal to mod of x. જો mod of x છે અહીંયા તો mod of x ની વેલ્યુ કેટલી હોય? આની કિંમત +x પણ હોઈ શકે અને -x પણ હોઈ શકે. તમને બે કિંમતો મળશે અહીંયા. f (x) is equal to mod of x is equal to +x અને -x. +x ક્યારે હશે? અહીંયા આપણે કન્ડિશન પર લખીએ. જો x is greater than 0, x ની કિંમત greater than 0 તો આપણે +x લઈશું. અને જો x is less than 0, એ greater than or equal લખીશું. x is greater than or equal 0 હોય તો x લખીશું અને x ની કિંમત 0 કરતા ઓછી હશે તો ત્યાં આગળ આપણે શું લખીશું? -x લખીશું. આ જે છે એ માનાંક વિધેય છે. તો અહીં આપણે ત્રણ વિધેયો જોયા અત્યારે હાલ. અચળ વિધેય, પછી તદેવ વિધેય અને ત્રીજું છે માનાંક વિધેય. હવે આના પછી ચિહ્ન વિધેય આપણે જોઈશું, પછી સમાન વિધેયો જોઈશું. તો એ જે વિધેયો છે એ આના પછીનો જે નેક્સ્ટ લેક્ચર આવશે એની અંદર આપણે શીખીશું. થેન્ક યુ.